એટલે શક્તિ, જ્ઞાન અપાવે સમાનતા ને નિર્ભરતા થી મુક્તિ. આ છે મારું લક્ષ્ય, સાક્ષરતા નું લક્ષ્ય. આ છે મારું લક્ષ્ય, સાક્ષરતા નું લક્ષ્ય. ભણી ગણી તો વધે આવડત, આગળ વધવું સહેજ. સાક્ષરતા માં થશે વધારો, જાત મહેનત માં પહેલ. બહુ મથે માનવી તેથી વિઘો માંડ પવાય, પણ આ રઘુવીર રીજે રાજડા તેથી નવખંડ લીલો થાય. બરડા ડુંગર ની ધાર માંથી ઓઢો જામ બેઠો છે, હાંજ નું ટાણું છે. આથમણી દિશામાંથી લાલ હિંગોળું સુરજ ધીમો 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 આથમી રહ્યો છે, અને ગળાના ત્રણ ત્રણ કટકા કરી અને મોરલાઓ ટેહુંક ટેહુંક ગહેકાટ કરી રહ્યા છે. અને તેથી ઓથલે મોરલા સામે જઈને કીધેલું કે મતલબ મતલબ મોરલા અને લવ તું આઘો જા, મતલબ મતલબ મોરલા અને લવ તું આઘો જા. એક તો ઓઢો અણોહરો અને ઉપર તું દૂજી ધા. હે મોરલા, એક તો મારા ઓઢાને વતન હાંભરું છે અને એમાં તું ટહુકા કરીને વતનની યાદ દેવડાવીમાં. અને તેથી મિત્રો, આ ધરતીના મોરલાએ ઓથલને જવાબ આપ્યો તો કે ઓથલ હાંભળી લે, અસા ગિરિવરજા મોરલા અને કંકણ પેટ ભરા, અમણી રત આવે ન બોલીએ તો તો હૈડા ફાટ મરા. ઓથલ, અમારું ઋતુ આવી, અમારી ચોમાહાની ઋતુ આવે. અમે જંગલના કાંકરા ખાઈને પેટ ભરીએ છીએ, પણ ચોમાહાનું ટાણું થાય અને અમે જો ગહેકાટ ન કરીને ઓથલ તો તો અમારું કાળજું ફાટી જાય બેરું. પણ મોરલો તો સુગન્યાળ પક્ષી છે, અને કવિવર રવીન્દ્રનાથ ટાગોરનું એક મુક્તક યાદ કરાવું તો, કે લઈ બે મોર કાર્યો કહે સોંધા રવિ, સુનિયો જગત રહ્યો શબ્દ નિરુત્તર છબી, અને માટીર પ્રદીપો છીલો શે કોહિલો શ્યામી, અમાર જે ટુક સાધો કરો બીતા આમી. હાંજને ટાણે આથમણી દિશામાંથી સૂરજ આથમતો હતો, અને સૂરજે સવાલ કરેલો હાંજને કે લઈ બે મોર કાળજો કહે સોંધા રવિ, હવે હું આથમું છું અને મારા પછી આ ધરતીને પ્રજ્વલિત કોણ કરશે, ધરતીને અંજવાળું કોણ આપશે. સુનિયો જગત રહ્યો સ્તબ્ધ નિરુત્તર છબી, આખી ધરતી માલીમાં આખી ધરતીની અંદર કોઈની પાસે આનો જવાબ નહોતો. અને તેથી ગામડા ગામના પાદરમાંથી એક ઝૂંપડામાં એક દીવાએ અવાજ કર્યો હતો કે માટીર પ્રદીપો છીલો શે કોહિલો શ્યામી, અમાર જે ટુક સાધો કરો બીતા આમી. હે સૂરજ નારાયણ, અમે તારા વંશજ છીએ, અમે તારા અંશજ છીએ. ભલે તારા જેટલું નહીં, પણ જેટલું થાય ને બાપ એટલું અંજવાળું અમે કરીશું. એમ મારા વાલા, આ મારે ને તમારે ભણી ગણી અને જેટલા ભણ્યા છો ને એ બધાય ખાલી એક દીવા જેટલું અંજવાળું કરીએ ને તો આખા હિન્દુસ્તાનમાં સાક્ષરતાનું અજવાળું અજવાળું થઈ પડે. આપણા લોક સાહિત્યકાર કહે છે, તે અજવાળું પાથરવાનું કામ કરનાર દીપક એટલે રાજ્ય સંસાધન કેન્દ્ર. સૂર્યના આથમ્યા પછી અંધકાર સામે માનવીની લડાઈનો પુરુષાર્થ એટલે દીવો. જે કામ અવનીના અંધારા દૂર કરવા દીવો કરે છે, તે જ કામ અજ્ઞાનના અંધારા દૂર કરવા નિરંતર શિક્ષણમાં રાજ્ય સંસાધન કેન્દ્ર કરે છે. પણ આવા કવિવર રવીન્દ્રનાથ ટાગોરની એક અદ્ભુત કવિતા હૃદય અમાર નાચી રહે, જે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ વાંચી, અને ઈ કવિતાનો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ ભાવાનુવાદ કર્યો. ઇતિહાસ સાક્ષી પૂરે છે કે ઈ ભાવાનુવાદ જેથી મેઘાણીએ ટાગોરજીને સંભળાવ્યો ને, તેથી ટાગોરજી બસ ભરીને એમ કીધું હતું, મેઘાણી તમે તો મારા મૂળ ગીત કરતા વધારે અસરકારક ભાવાનુવાદ કર્યો છે. અને યાદ રાખજો, જ્યારે આખો ભારત દેશ સાક્ષર થશે ને મિત્રો, ત્યારે જ આ દેશના શહીદોની શહાદત લેખે લાગશે, અને આખા ભારતનો એક એક હિન્દુસ્તાની એક એક સાક્ષર ત્યારે નાચી ઉઠશે. એ બધા એના હૃદય છે ને મોરલાની જેમ કહેકી ઉઠશે, અને એટલે મેઘાણી જે કીધું હોય છે. મોરબની થનગાટ કરે.
સ્વતંત્ર ભારતના કરોડો નિરક્ષરોને અક્ષર જ્ઞાન આપવાનો મહાપુરુષાર્થ રાષ્ટ્રીય સાક્ષરતા અભિયાન દ્વારા આદર્યો, પણ રાજ્ય કક્ષાએ આ જવાબદારી સોંપવી કોને? પ્રશ્ન મહત્વનો હતો, ખૂબ નિષ્ઠા, ખૂબ ધીરજ માંગી લે તેવું કામ હતું. આ નિરંતર શિક્ષણ અને ગુજરાતમાં આ મહાયજ્ઞને સફળ બનાવવાની કામગીરી સોંપવામાં આવી ગુજરાત વિદ્યાપીઠને. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી દ્વારા 18 ઓક્ટોબર 1920 સ્થપાયેલ ગુજરાત વિદ્યાપીઠમાં જ 1978 પ્રૌઢ શિક્ષણ તાલીમ અને સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. ગુજરાત વિદ્યાપીઠ માટે આ કામ તેના મૂળભૂત કાર્યક્રમોના એક ભાગ જેવું હતું, કારણ ગાંધીજીએ વિદ્યાપીઠની સ્થાપના જ જીવન શિક્ષણ, બુનિયાદી શિક્ષણના પ્રચાર ને પ્રસાર માટે કરી હતી, જ્યાં સ્ત્રી સમાનતા, અસ્પૃશ્યતા નિવારણ, અક્ષર જ્ઞાનનો ફેલાવો એ પહેલેથી જ સ્વીકારાયેલ બાબતો હતી. રાજ્ય સંશાધન કેન્દ્રનું મહત્વ શું છે? રાષ્ટ્રીય સાક્ષરતા અભિયાન અંતર્ગત સ્થપાતા રાજ્ય સંશાધન કેન્દ્રની જવાબદારી ગામડે ગામડે નિરંતર શિક્ષણ કેન્દ્ર સ્થાપવા, તે માટે પ્રેરકો સહપ્રેરકો નીમવા અને આ પ્રેરકોને તાલીમ આપવી તથા શિક્ષણના પ્રચાર અને પ્રસારનું સાહિત્ય તૈયાર કરવાની છે. દેશના ખૂણે ખૂણે સાક્ષરતાનું મહાયજ્ઞ પ્રગટાવવા સાધનો પૂરા પાડવા પડે, માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવું પડે. માહિતી કેન્દ્ર, આ માહિતી કેન્દ્રમાં આપણે જોઈએ તો અત્યારે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીનો જમાનો છે. હું એવું કહું છું પર્સનલી કે આપણું માહિતી કેન્દ્ર એ ઇન્ફોર્મેશન વિન્ડો બનવું જોઈએ. ગાંધીજીની કલ્પના એક હતી કે દરેક ગામમાં એક એવું સેન્ટર હોય જ્યાં વ્યક્તિ પોતાના સુખ દુઃખની બધી જ વાતો કરી શકે. સબ્જેક્ટ શું છે અને આપણે માહિતી કઈ આપવી છે એ બે મહત્વના બાબત છે. ધારો કે પોસ્ટર બનાવતા હોય તો આપણે કેટલી માહિતી કેવી રીતે આપવી છે એનું ખાસ ધ્યાન રાખીએ છીએ. અહીં 5 દિવસની ટ્રેનિંગ આપે છે, એમાં 1-2 ટોપિક અમે મીડિયાના પણ રાખીએ છીએ. એટલે પ્રેરક પણ મીડિયાનો કેવી રીતે ક્યાં કેવી રીતે ઉપયોગ કરો એની પણ અમે ચર્ચા કરીએ છીએ. એ સિવાય અમે ફિલ્મ દર્શન રાખીએ તો ખાલી ફિલ્મ બતાવી ના દઈએ, પણ આપણે ફિલ્મ કેવી રીતે જોવી જોઈએ, ફિલ્મ કેવી રીતે સમજવી જોઈએ અને આપણે ગામમાં પણ ફિલ્મ બતાવ્યા પછી કેવા કેવા ચર્ચા કરવા જવાય એવા મુદ્દા પણ અમે પ્રેરકોને સમજાવીએ છીએ. એટલે ફક્ત લેખક સ્ક્રિપ્ટ લખે એવું નહીં, એક પ્રેરક પણ સ્ક્રિપ્ટ લખે અને એનું સ્ક્રિપ્ટ લખે એટલું નહીં પણ એ પ્રોડક્શનમાં પણ ઘણીવાર જોડે રહે છે, પોતાના વિચારો આપે છે. નાટક હોય તો પ્રેરક જાતે પણ એમાં રોલ ભજવે છે. રાજ્ય સંશાધન કેન્દ્ર એટલે કે SRC ના મુખ્ય કાર્યોમાં એક કાર્ય છે તાલીમનું. સતત અને સમાજલક્ષી શિક્ષણ આપનારા નિરંતર શિક્ષણ કેન્દ્રના પ્રેરકો યોગ્ય રીતે ઘડાય અને આ અભિયાનના તત્વજ્ઞાનને તેઓ સાચી રીતે ઓળખે તો જ સતત શિક્ષણ અભિયાન સફળ થાય. એટલે આ પ્રેરકો સહપ્રેરકો મધ્યસ્થ પ્રેરકો માટે SRC દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવે છે. તાલીમનું આયોજન 2 રીતે થાય છે, ગ્રામ સ્થળ પર યોજાતી તાલીમ અને વિદ્યાપીઠમાં નિવાસી તાલીમ. ગુજરાત વિદ્યાપીઠના રાજ્ય સંશાધન કેન્દ્ર દ્વારા યોજાયેલી તાલીમની સફળતા, નિરંતર શિક્ષણ કેન્દ્રના પ્રેરકોમાં પ્રગટેલા આત્મવિશ્વાસ અને ખંતપૂર્વકની કામગીરીમાં જોઈ શકાય છે. માધ્યમનું કામ છે એ મનોરંજનનું, માહિતી આપવાનું અને શિક્ષણ આપવાનું. અહીંયા તાલીમ માટે નવા નવા સાધનો, માધ્યમો અને અભિગમો ઉપયોગમાં લેવાય છે.
વિદ્યાપીઠના રાજ્ય સંશાધન કેન્દ્રનું બીજું અગત્યનું કાર્ય છે સાહિત્ય નિર્માણ. નિરંતર શિક્ષણ માટેનું ઉપયોગી સાહિત્યનું નિર્માણ એસઆરસી દ્વારા થાય છે. નિરક્ષરો માટેનું સાહિત્ય, અર્ધ સાક્ષરો માટેનું સાહિત્ય, પ્રૌઢ શિક્ષણ માટેનું સાહિત્ય, સ્વયંસેવકો માટેનું સાહિત્ય, પ્રેરકો માટેનું સાહિત્ય, મધ્યસ્થ પ્રેરકો માટેનું સાહિત્ય, જેવો ઉદ્દેશ તેવું સાહિત્ય. પણ આ હેતુલક્ષી સાહિત્ય સર્જન સહેલું નથી, એને ખાસ કાળજી માંગી લે છે. જ્યારે ગુજરાત વિદ્યાપીઠે સરકાર દ્વારા પ્રૌઢ શિક્ષણનો કાર્યક્રમ મોટા પાયા પર ઉપાડવામાં આવ્યો ત્યારે નવજીવને એમાં પૂરા હૃદયથી છાપકામમાં અને એના વિતરણમાં મદદ કરી. ઘણું મોટું કામ હતું. મને લાગે છે કે 3-4 કરોડ સેટ છાપીને વિતરિત કરવાના હતા અને આપણી પાસે આનું જે માળખાકીય સુવિધા અહીંયા હતી એના કારણે વિદ્યાપીઠે કામ બહુ સારી રીતે કરી શક્યું. કોઈ વ્યક્તિ અમને ફોન કરે કે કોઈ પોસ્ટકાર્ડ લખીને પણ કે અમારે સાક્ષરતાનું કામ કરવું છે તો એના માટે અમે ત્યાં જઈએ છીએ અને માર્ગદર્શન આપીએ છીએ, સાહિત્ય ઉપલબ્ધ હોય એ આપીએ છીએ, પ્રચાર પ્રસારનું એટલે કરીએ છીએ, વાતાવરણ નિર્માણનું કામ કરીએ છીએ. જે નિષ્ણાંતો હોય આ વિષયના એમને આવકારીને એમની સાથે પરામર્શન કરીને તજજ્ઞોના મારફત એનું નિર્માણ થાય છે, એનું પરામર્શન થાય છે અને ત્યાર પછી જે મુદ્રણાલય છે નવજીવન ટ્રસ્ટ ત્યાં જે એ પણ બહુ જૂની સંસ્થા છે પૂજ્ય મહાત્મા ગાંધી સ્થાપિત એટલે ત્યાં પણ એની ચકાસણી થાય છે અને ત્યાર પછી એનું છાપકામ થાય છે, પ્રકાશન થાય છે. કોઈ કામગીરી હોય તો એની પુસ્તિકા તૈયાર કરવામાં આવે તો એમાં પણ આપણે આ ધોરણોને ધ્યાનમાં રાખીએ છીએ કે નવ સાક્ષરો હોય કે સરળતાથી વાંચી શકે એવી પુસ્તિકા તૈયાર કરવી. દાખલા કે કુંભારનું કામ કરે છે તો કુંભારનું કામ કરવા માટે એને શું શું આવડત જોઈએ, એને લેખિત સ્વરૂપે આપવી હોય તો આપણે એ લેખિત સ્વરૂપે એ સરળ શબ્દો, ટૂંકા વાક્યો અને નાનો એવો પાઠ એક તૈયાર કરીએ છીએ ને એ રીતે પુસ્તિકાઓ તૈયાર કરીએ. એ રીતે સુથારી કામની છે, વાયરમેનની છે. તો આ નવ સાક્ષરો એ આ વાંચન પણ કરી શકે અને પોતાનો વ્યવસાય પણ કરી શકે. હસમુખાન હેતાળવા વળી મરકી કાઢે વેણ, એને કાંટો ઈમ કરણજો ભલે હોય પારકા શેણ. આ ધરતી માથે મહેમાન ગતિના દુહા છે, મહેમાન ગતિની વાતો છે, આહા હા, પણ એ ગામડામાં આવકારો છે, શહેરમાં તો ભૂહડીઓ વળી ગયો છે. કારણ કે શહેરમાં દરવાજામાં કાણા રાખ્યા હોય, આમ કરીને આમ પેલા જોવે અંદર લીધા જેવા છે તો જ દરવાજો ખોલે. માળા બેટા નગર અંદરથી કહી દે કે તમારા ભાઈ ઘીરે નથી. અને એક જગ્યાએ હું મુંબઈમાં મહેમાન થયો હતો, મુંબઈમાં મહેમાન થયો ને તો આવડી આવડી 3 ભાખરી આપી. મારો દેહ દુબળો પણ વેરેન્ટેજ જાજુ, એ તો ક્યારેક જમાડો તે ખબર પડે. એટલે 3 ભાખરી થાળી મૂકી એટલે હું બેઠા બેઠા વિચાર કરું કે આવી મારે 28 ભાખરી જોશે. અને હજી તો હું ગણેશ માંડું, શરૂ કરું ન કરું ત્યાં અભાઈ ગયો ઘરધણી મને કે આ તમે એમ મૂંઝાવવા, આટલું તો તમારે ખૂંટવાડવું જ પડશે, આટલું તો પૂરું કરવું જ પડશે. અરે અભાઈ ગયા પૂરાની ક્યાં દે, હજી તો અમે તને લોટ બંધવવાના, હજી તો અમારે તારે વાખ આવી 28 ભાખરી મારે જોશે. પણ મુંબઈમાં એક જગ્યાએ મહેમાન થયો, મને એમ થઈ ગયું શેઠ મોટો માણા છે, એ ખાય એમ જ ખવાય, નકર ક્યાંક ગોટે ચડાવી દે. એટલે હળવે એક દઈ અને શેઠે તો રૂમાલ લઈને ખોળામાં પાથરો, એટલે મેં પાથરો નક્કી કર્યું હતું કે જેમ શેઠ જમે ને એમ જ જમવું, નકર ડખો થઈ જાય. પછી શેઠે 5 રોટલી હાથમાં લીધી તે મેં હાથમાં લીધી, શેઠે એમાં 1 વાટકો શાક નાખ્યું તે મેં નાખ્યું, શેઠે ઉપર લીંબુ નીચોયું તે મેં નીચોયું. પછી શેઠે હળવે એક દઈને બમ્બુડું વાળ્યું, હા, હું ગોટે તો એવો ચડ્યો, મેં કીધા 50 વરોનો ઢાંઢો બમ્બુડા ખાતો હોય છે. પણ બમ્બુડું વાળીને શેઠે તો એના ટોમી કૂતરાને બોલાવ્યું, ટોમી, એનું ગલુડિયું આવીને એ બમ્બુડું ખાઈ ગયું. હું કડે છીડ્યો, મારે કોને દેવા જાઉં, મારે તો ટોમી હતો નહીં, પછી હું પોતે ને પોતે ગલુડિયો થઈ ગયો, ખાવા માંડ્યો. કહેવાનો મારો અર્થ કે મહેમાન ગતિ આ ધરતીની તાસીર છે, અહીંયા ઠાકરે મહેમાન થાય ને તો એને દીકરા ખાંડીને ખવડાવી દીધા છે એવા ઇતિહાસ અહીં સાક્ષી પૂરે છે. પણ એક જણો હેલ્મેટ પહેરીને કાગવાસ નાખતો હતો, એટલે મેં પૂછ્યું એટલે હેલ્મેટ પહેરીને કેમ કાગવાસ નાખસ, તેણે જવાબ બહુ ભયંકર આપ્યો, એ કે બાપુજી બહુ આકરે પાણી હતા, હજી એ કદાચ 2 ચાંચ મારી લે ને તો વાળ કાઢી નાખે એવા ગરમ મગજના હતા. અને આ ચમન મારો પાકો ભાઈબંધ, એને બાપુજીનું શ્રાદ્ધ હતું, તો હું ચમન ને એની બા અમે 3 અગાસીએ એને બાપુજીની ખીર ખવડાવવા ગયા. તે એક કાગડો બેઠો હતો ત્યાં અકલ મઠો, હાથમાં ખીરનો વાટકો લઈને હાથ લાંબો કર્યો, આવો ને બાપુજી ખીર ખાવા ઉઠો. ને પેલો કાગડો ચક્કર ચક્કર આંટા મારે પણ લેન્ડિંગ ન કરે, એટલે મારાથી ન રહેવાનું. મેં કીધું ચમન તારા બાપુજી કાંઈક રિહાણા લાગે, કેમ હેઠે નથી આવતા?
હળવે એક દિન સમાન મન કે મારી બા ઉભા છે ને, મારા બાપા નહીં ખાઈ શકે, આખી જિંદગી કોઈ દી નથી ખાઈ શકે. વિચાર તો કરો, મર્યા પછી બીક નહોતી ઉડી આ કેવા લાડ લડાયવા હશે. એટલે કદાચ કાઠિયાવાડના દુહાની માલિકમાં કીધું છે કે પાણી પાણી પો કાઢતો જેનો આત્મો ઉડી જાય, પછી પીપળે પાણી પાય એ મર્યા પછી શું માનડા. એક સંત સભાની માલિકોર એક સંતે પ્રવચનમાં એમ કીધું કે જે પતિ પત્નીના જીવન સંસ્કારી હોય, જે પતિ પત્નીના જીવન પવિત્ર હોય, એના સંતાનો હંમેશા સંસ્કારી પાકે. અને વિહવરોનો એક જુવાનીઓ એમ કહેવાય સભામાં કાઠ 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 પગલે ઊભો થયો, જઈને એને સાધુ મહારાજને સવાલ કર્યો કે મહારાજ, તમે જો એમ કહેતા હોય કે જે પતિ પત્નીના જીવન સંસ્કારી હોય એના સંતાન સંતાનો કૌરવો કેમ પાક્યા? તમારી વાતનો વિરોધાભાસ છે. અને તેથી સંતે મરકાટ કરીને જે વાત કીધી ને ભેરું, એ વાત કાળજે કોરાઈ જાય એવી છે, એ વાત લખીને કોકને સંભળાવવા જેવી છે. એ સંતે કીધું કે બેટા, વાત બહુ સાચી કે ભગવાને પુરુષને બે આંખ આપી છે અને સ્ત્રીને બે આંખ આપી છે, પણ દોસ્ત એમાં માની બે આંખ છે ને, એમાં એક આંખ શિક્ષણની અને બીજી આંખ સંસ્કારની છે. જે માં પોતાની શિક્ષણની અને સંસ્કારની આંખો માથે પાટા બાંધે ને, એના છોકરા પછી કૌરવો જ હોય. ત્યાં અર્જુનની યુધિષ્ઠિરની અપેક્ષા ન રાખી શકાય. એટલે જાગો જનેતાઓ, જાગો યુવાનો, જાગો મિત્રો, કેટલા માધ્યમો દ્વારા આ નિરંતર શિક્ષણ તમારો મિત્ર અને તમારો માર્ગદર્શક બનવા માટે તૈયાર છે. જરૂર છે ખાલી તમારા ભરોહાની. જે વર્ગ કે સમાજ માટે સાહિત્ય સર્જાય તેની માનસિકતા ધ્યાનમાં રાખવી પડે. વળી આપણે કેવા સમાજની રચના કરવા માંગીએ છીએ તે પણ ધ્યાનમાં રાખવું પડે. જે કહેવું છે તે સરળ અને સીધું જ સમજાય, અને આવા સરળ અને સચોટ સાહિત્યનું સર્જન કરવું આમ તો અઘરું છે, પણ પૂજ્ય બાપુની સાથે રહેવાનો વિદ્યાપીઠને આજ તો ફાયદો હતો. સરળ અને સીધી લેખન શૈલી. પ્રચાર સાહિત્ય તૈયાર કરવું એટલે સપનાઓ સફળ કરવાનો માર્ગ ઘડી કાઢવું. સંપૂર્ણ સાક્ષરતા એ આપણું સ્વપ્ન, અને એ સફળ કરવાનો માર્ગ આ સાહિત્ય દ્વારા સર્જવાનો. ગુજરાત વિદ્યાપીઠે આ કામ ઉત્તમ રીતે પૂરું પાડ્યું છે. પોસ્ટર તૈયાર કરવા, ચોપડીઓ તૈયાર કરવી, સૂત્રો બનાવવા અને સૂત્રો લગાડવા, રેડિયો નાટકો રચવા, ટીવી શ્રેણીઓ અને જાહેરાતો સર્જવી, ટૂંકમાં કહીએ તો બધા જ માધ્યમો માટે સર્જન થયું. રાષ્ટ્રીય સાક્ષરતા અભિયાન સતત શિક્ષણ દ્વારા સામાજિક રાષ્ટ્રીય સમસ્યાઓ પ્રત્યે પ્રજા જાગૃતિનું કામ પણ કરે છે. માટે જ વસ્તી શિક્ષણ, સ્ત્રી સમાનતા, રાષ્ટ્રીય એકતા, લોક સંસ્કૃતિ અને માનવ મૂલ્યોને લગતા સાહિત્યનું પણ SRC દ્વારા સર્જન થતું રહ્યું છે. પ્રૌઢ શિક્ષણ તાલીમ અને સંશોધન કેન્દ્ર દ્વારા અમે પ્રેરકોને જે તાલીમ આપીએ છીએ તેમાં ઓડિયો વિડીયોનો ઇનોવેટિવ ઉપયોગ કરીએ છીએ. જેમ કે અમે સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હોય તેનું વિડીયો રેકોર્ડિંગ કરીએ, અને પ્રેરકોને સારું કામ થાય તો એ માટે એ લોકોનો કેવો હાવભાવ છે, ટોનની સ્પીચ કેવો છે, પછી એ લોકો એક્સપ્રેશન કેવા આપે છે, એ બધું વિડીયો ફોર્મેટ દ્વારા અમે એમને સમજાવીએ છીએ. અમરેલીના એક પ્રેરકે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું હતું. અમે આખી ઘટનાનું શૂટિંગ કર્યું, પછી એક ફિલ્મ બનાવી, અને જ્યારે જ્યારે પ્રેરકો તાલીમમાં આવે ત્યારે અમે એને બતાવતા હતા. તો એનાથી એક અસર એવી ઊભી થઈ કે જે પછી જે બધા પ્રેરકો ગામમાં કામ કરવા ગયા એ લોકોએ પણ એવો કાર્યક્રમ, સેમ એવો કાર્યક્રમ પોતાના ગામમાં પણ કર્યો. એટલે આવું એક મીડિયાની પણ એક અસર સારી એવી ઊભી થાય છે. SRCની સાથે રહીને એવા સાક્ષરતાની સ્ક્રિપ્ટ લખવા માટેના સ્ક્રિપ્ટ રાઇટર્સ વર્કશોપ કરતા દર 3 મહિને. પારસમણી કાર્યક્રમમાં ઝાલરટાણું કરીને એક અમે શ્રેણીની અંદર 52 કાર્યક્રમો કર્યા, અને એ પછી જ્યારે મળવાનું થયું ત્યારે વિચાર એવો આવ્યો કે આવું એક કાલ્પનિક ગામ છે તો વાસ્તવિક ગામમાં આવું ન થઈ શકે. અને અમે ભાવનગર જિલ્લાનો ઉમરાળા તાલુકાનું ગામ દત્તક લીધું અને એને સંપૂર્ણ સાક્ષર બનાવવા અમે 6 મહિનાની ઝુંબેશ ચલાવી અને એ ગામને સંપૂર્ણ સાક્ષર કર્યું રેડિયો દ્વારા. ગુજરાત વિદ્યાપીઠ એ ગુજરાતના સંસ્કારો સાથે, તેની પરંપરાઓ સાથે વિકસેલી શિક્ષણ સંશોધનની સંસ્થા છે. માટે જ તેના દ્વારા સર્જાતા સાહિત્યમાં ગુજરાતનો ધબકાર પણ પકડાય છે. ગુજરાતની સંસ્કૃતિ અને સાહિત્યનો વારસો એ બરાબર સાચવે છે. રેડિયો દ્વારા સાક્ષરતાની વાત મેં જોકે 3 રીતે લીધેલી. એક તો
અગાઉ જે કામ થયેલું એમાં ફંક્શનલ લિટરસીનું કામ થયેલું, ક્રિયાત્મક સાક્ષરતાનું કામ થયેલું, અને થોડું ઘણું એન્વાયરમેન્ટ બિલ્ડિંગનું કામ, પર્યાવરણ નિર્માણ કરવાનું, વાતાવરણ એવું કરવાનું કે લોકોને પ્રેરક વાતાવરણ મળે, માધ્યમ દ્વારા ભણવાની, લખવા, લખતા વાંચતા શીખવવાની વાત, એ થોડી નવી હતી અને એ પ્રયોગ તરીકે મેં લીધી અને અમલમાં મૂકી. રાજ્ય સંશાધન કેન્દ્રની આ સફળ કામગીરી અને ગતિશીલતાના મૂળમાં સંસ્થાના નિયામક શ્રી લક્ષ્મણભાઈ અવૈયા છે. લક્ષ્મણભાઈ SRC કેન્દ્રના નિયામક તરીકે માત્ર વહીવટીય જવાબદારીઓ પૂરતા સીમિત ન રહેતા ગ્રામ સ્તરે સામાન્ય માણસની સંવેદના સાથે જોડાયા છે. તેમની ભાષામાં તે વાત કરે છે. આ તો જોડાયું, પણ હું વિદ્યાર્થી સમાજશાસ્ત્ર અર્થશાસ્ત્રનો, સાહિત્યનો નહીં. મૂળમાં એ હતું કે મને પોતાને રસ લોક સાહિત્યમાં, એટલે સાંભળવામાં રસ. તો મને કદાચ એવું લાગ્યું કે આ થોડીક કંઈક કુદરતે દેન આપી છે કે તત્કાળ હું કોઈ પણ વિષય ઉપર સૂત્ર, ગીત કે ભજન જે સ્વરૂપ હોય બનાવી શકું છું. શિક્ષણને સાર્વત્રિક બનાવવા, લોકભાષામાં ગરબા રચવા, ગીતો સર્જવા, ભજનો લખવા, કેન્દ્રના પ્રેરકોને પ્રેરણારૂપ બનવું અને તે માટે શબ્દો દ્વારા નહીં પણ કાર્ય દ્વારા દેખાવું, તે લક્ષ્મણભાઈ અવૈયાની લાક્ષણિકતા છે. દ્રષ્ટિવંત નિયામક કેટલા સ્વરૂપે અભિવ્યક્ત થઈ શકે અને મારું જીવન એ જ મારો સંદેશ એમ કહેનાર પૂજ્ય બાપુના અનુયાયી કેવા હોય તે શ્રી લક્ષ્મણ અવૈયાએ ચરિતાર્થ કરેલ છે. એટલે એક પ્રેરક વાણી એમ કરીને એક શ્રેણી શરૂ કર્યું. અમારું જે લોકજીવન આવે છે પાક્ષિક, એ લોકજીવનની અંદર દર 15 દિવસે પ્રેરક સંબંધિત એક પ્રેરક વાણીનો એક હપ્તો હું લખું. એને પત્રો લખવાની પણ આદત પાડું છું. એના પાછળનો હેતુ પણ એવો છે કે લોકો લખતા થાય, એમાંથી સારી ટેલેન્ટ હોય તો સારા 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 જો લેખક હોય તો એને આકાશવાણી સુધી લેખનમાં લઈ લઈએ છીએ. શિક્ષણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય માટે સ્થપાયેલ ગુજરાત વિદ્યાપીઠ રાજ્ય સંશાધન કેન્દ્ર તરીકે શિક્ષણના પ્રચાર અને પ્રસાર માટે પ્રચાર યાત્રા, પ્રભાત ફેરી, પોસ્ટર લગાડવા, સૂત્રલેખન, શિબિરો, જાહેર કાર્યક્રમો જેવા નવીનતમ કાર્યક્રમો પણ અમલમાં મૂકતું રહ્યું છે. સાક્ષરતા અભિયાનના સૂર્યમંડળમાં રાજ્ય સંશાધન કેન્દ્ર સૂર્યની જગ્યાએ છે. તેના પ્રકાશથી નિરંતર શિક્ષણ કેન્દ્રો પ્રકાશમાન છે. આપણે આ સૂર્યમંડળમાં ભળીને પ્રકાશિત થઈએ, જ્ઞાનનો પ્રકાશ, જીવનનો પ્રકાશ મેળવીએ. આપણા દેશમાં એકદમ દુઃખો દૂર થઈ જાય એવું નથી કહેતું. દુઃખો તો રહેવાના જ છે, મનુષ્યની જાતિ છે ત્યાં સુધી. પણ આપણને સુખી થવાનો એક રસ્તો મળે અને એ રસ્તા સુધી લઈ જનારા કોણ છે? તો એ આપણા નિરંતર શિક્ષણનો પ્રોજેક્ટ છે, પ્રેરકો છે અને એમાં જે ઇન્વોલ્વ થયેલા બધા માણસો છે એ બધા છે એવું મને પોતાને લાગે છે. એટલે ચાલુ રહેવું જોઈએ. પણ આ ધરતીના ઝાડવાએ મને ને તમને શિખામણ આપે છે. ચીભડા પાકી જાય પછી મીઠા થાય, કેરી પાકી જાય પછી ખાવા જેવી થાય, કોઠીમડા પાકી જાય પછી ખાવા જેવા થાય. બધી વસ્તુ છે ને પાક્યા પછી મીઠી થાય. એક માણસ જ એવો છે કે જેમ પાકતો જાય એમ ફટાક પકડતો જાય. અરે મારા વાલા, સરકાર આટલી આટલી યોજનાઓ દ્વારા મને ને તમને ભણાવવા માટે મહેનત કરે છે અને તોય આપણે આપણી આળાને લીધે, આપણા દંભને લીધે, આપણા અહંકારને લીધે કોણ જાણે કેમ ભણવા તૈયાર જ નથી. અને જ્યારે આટલી યોજનાઓ, આટલા ખર્ચા, આટલા રૂપિયાના વરસાદ પછી માણસ ભણવા માટે તૈયાર નથી થતો ને, ત્યારે આ દેશના તમામે તમામ સાક્ષરોને, આ દેશના તમામ અધિકારીઓને, પ્રૌઢ શિક્ષણ અને સાક્ષરતા મિશન સાથે જોડાયેલા એક એક કર્મચારીને, તમારા નૂડલ પ્રેરકને, તમારા પ્રેરકને, તમારા સહ પ્રેરકને કેવું દુઃખ થાય છે એક ગીતમાં કહું. હે જીયામ નિહારણી, એ બનીને દુનિયામાં ઉભારે ચડનારા કોઈ ના મળ્યા હો જી. હે જીયામ દાદરા રે, હે બનીને રોજ ખીલા ખાધા રે તપસ્યાના ફળ ના મળ્યા હો જી. શિક્ષણ એટલે જ્ઞાનની ગંગા, શિક્ષણ એટલે
ની ગંગા શિક્ષણ એટલે શક્તિ જ્ઞાન અપાવે સમાનતા ની નિર્ભરતા થી મુક્તિ આ છે મારું લક્ષ્ય સાક્ષરતાનું લક્ષ્ય આ છે મારું લક્ષ્ય સાક્ષરતાનું લક્ષ્ય ભણી ગણી તો વધે આવડત આગળ વધવું સહેજ સાક્ષરતા માં થશે વધારો જાત મહેનત માં પહેલ અક્ષર એટલે સરસ્વતી ને શબ્દો એટલે દેવ વિદ્યા એટલે ઉત્તમ જીવન રાખો વાંચન ની નિરંતર મારું ધ્યેય સાક્ષરતાનું લક્ષ માંગુ સૌનું શ્રી ને હું કરું સૌનું શ્રી આછે લક્ષ મારું લક્ષ મારું લક્ષ સાક્ષરતાનું લક્ષ આછે મારું લક્ષ સાક્ષરતાનું લક્ષ આછે મારું લક્ષ સાક્ષરતા